બાપુ બાપુ અમા વિશ્વા વિશ્વા મારી મારું પહોંચી હતી આજ મારા દેવની બીજે આયા છો બેઠા છો ઉઠ્યા છો મારો દેહનો પ્રભુ લાજ રાખશે એવું કહું છું. વિશ્વાસ છે ભાઈ. વધાવો આપણે વધાવો વધાવો અમા મારી જોડીએ હરની ગળાથી રો હે આવો હે આવો હે આવો મારી બાપુ બાપુ ભાઈ ભાઈ આ મારો વિનાયક સાઉડા મારી માલણના કુંભારના વગણ દીવો લેનારી આવો વૈશાખ મહિનાની પોચમ મારી ચહરનો મળવો રૂપ્યો જગતની દેવીઓ મેળાવડો માણવાય આવો એ મારી ગણપત ભવાની ચહર વેળાથી જમમોન સરોવરે હંસોનો મેળો ભરાય મારા દલપત ભુવાના ઓગણ ઓ રાજસ્થાનના બ્રાહ્મણો
મારી દેવીઓનો મેળાવડો ભરણો એ મારી નાણિયા નાગરની વેળાથી સમય સાધના યાલ એને સાથે યાલનારી એ માજી દળ મારા દલપત ભુવન ભાવેશભાઈ માળી ગોમના ગોદર વાતો ભણનારું કોઈ નતું ને કાકા કુટુંબનો ટેકો નતો એ દાડ હંગાત કરનારી માતું ના મળી હોત તો જગત ઓળખેણ ના પડો વેળાથી મારા એક લાખણપુરીના ચહેરના રોમરોમ છે ભાઈ. હું સભા સગળી સભાને હું ચહેરખમાં કહું છું એ ભાઈ સભાવાળો નરેશભાઈ, સંજુભાઈ, તલાજી, મિતેશ, લકી વેળાએ હું ચહેર ખમા કહું છું. આજની વેળાએ મારા ચહેરના પ્રભુ મજા બોલી રહ્યા છે. તે વસ્તી મારા ચહેરનો કદી વિશ્વાસ કરી આવી છે, ભાવ કરી. કોઈને પાણીનો લોટો ભર્યો છે, કોઈને ઘી આવ્યું છે, કોઈને તેલ વાપર્યું છે. જોગજી વાપર્યાનું પ્રમાણ હું દેવ ઉધારો નહીં રાખતો હોય. જેમ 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 વસ્તીની મારી શરત રહે એમ જોગજી દોઢું ની ત્રણ ઘણું નાખરી નાખું. મારું નામ ચહેર મારી વાડા લાખનપુરી જોગી ચહેર ભુવાની સુખના દુઃખના ભાગીદાર તેરા દુનિયામાં બધું મળશે, તારા જેવી ચહેર મળશે. દલપત ભુવાએ જો કર્યો હશે કરમ રચવી, કરી હશે પુનઃ તારા જેવી ચહેર મારા દલપત ભુવાના કર્મે લખવી. અરે રે માં ચહેર કોઈ 13 તાલુક 14 પરગણ માલણની ચહેર એવું નોમું રાખ્યું. માં કોઈ ગુજરાતના 10 અમદાવાદ, મુંબઈ, સુરત દલપત ભુવાની ચહેરાઈ. સાપ છોડી મારી કાબરી ઓછો વાળી ચહેર. રોક દુનિયાની જરૂર નહીં, માલણની ચહેરની જરૂર છે. પાવરિયામાં બાપુ બાપુ ભાઈ ભાઈ
બોલતા હશે, મારા રોમ બોલતા હશે. તે આજના નિમિત્તે જો કદી મારા દેવ નિમિત્તે ભાવ કરીને આવ્યું છે ને પલોઠી વાળી છે, તો આ પલોઠી એ કદી અવરખે તલાબા જવા દો તો ચહેરો કેવું કળજગમાં. તે કોઈનું નામ લઉં ના લઉં, દરેકને જય કહું છું. ભુવા ભક્તો આજ કદી મારા ચહેરના તેડાયા આવ્યા હશે, હવોની દેવીઓને લઈને આવ્યા હશે. બધી દેવીઓને હું ખમા કહું છું. ચહેર દરેક દેવને મારું ભાવ ભર્યું આમંત્રણ છે. આજની વેળાએ હું ચહેર એવું કહી રહી છું ભાઈ. નરેશ માલણ ભાવેશ માળી ઓ પ્રજાપતિ હો હોળીની કોમના ગોદર ધજા ભરછીને ચૈતરની કમળો પાવળિયાની ડેકલાની જેડી વાજી એ વૈશાખની પોચમનો મારી માલણની ચહરના ઢોલ વાજી જ્યાં પાવળિયા રાજુભાઈ સભાવાળો અબલલાલના મહેમાનો, વેળાએ મારા ચહેરના પ્રભુ આનંદ આજની વેળાએ બોલી રહ્યા છો. આજ મારો રૂડો અવસર હે અને વસ્તી કરી ભાવ કરી મારા ચહેર નિમિત્તે આવી છે. જેને જેવો ભાવ પડ્યો છે, પેટમાં વાતો પડી છે. જો કદી કોઈને એકવી દાડા, કોઈને હવા મહિને, કોઈને 2 મહિને, કોઈને 4 મહિને પૂરી ના કરું તો મારું નામ ચહેર નહીં. જગ મોની જાગતો એનો દેરો જાગતો ભાઈ ઓ ભાઈ ઓ પાવડિયા જગ મોનવી મડ દેર મડદ ભાઈ પથારે નોખનારી વાઘોની પથોણો રેનારી એ સભાવાળો મારા એક સધીના રોમ રોમ છે ભાઈ. આજની વેળાએ હું સજી ખમા કહું છું. જોગજી વસ્તી મારા દેવના વિશ્વએ ધોડી છે. ધોળ્યાનું પ્રમાણ ન આલું તો હું સદી નહીં લ્યા. એ વેળાએ હું સજી ખમા કહેતી છું. હું ગુભારની માતા છું. વેળાએ મારો કજી વિશ્વાસ કર્યો છે. ચોય દુનિયામાં હવરખે જવા દઉં તો મારું નામ સદી નહીં ભાઈ. અરે રે માં સદી તમે આવો તમે મારી ચહેરા લક્ષ્મી પ્રભુ લાવો અરે રે માં ફરતા ફરતા પ્રભુ મારા છગડીને મારી વાડાના લાખન પૂરી જોગી ચહેરી પથારે નોખનારી જધી લેવાની એ સ્વભાવવાળો મારા એક શીકુના રોમ છે ભાઈ. આજની વેળાએ મારા શીકુના અવસરે આવનાર વસ્તી બેઠનાર ઉઠનારને હું શીકુતર ખમા કહું છું ભાઈ. તે આજના નિમિત્તે આ કળ કુવાયસી જોગજી ટગર ટગર મારા અમે તાચી રહી છે અને કોઈના મનમાં વાત પડી છે
તો શીમું શિકોતર જો પૂરી ના કરી નાખું તો મારું નામ શિકોતર રહેવાય. અરે રે મારી માલાડના ગોદરાની શિકોતર મારા દલપત ભુવાનું નોમ રાખનારી આવો મા તમે મીરા વસ્યા ગવરાયા એવા માનવના ગોદરા દલપત ભુવા ગવરાયા મારી ચહેરા હારો હેડનારી આવો એ હોય આ વેળાએ હું ગોગ ખમા કહું છું. હું દાસત તુમડીનો ગોગ વેળાએ મારા ચગડી સભાને કળ કુવાસીને હું ગોગો ખમા કહું છું ભાઈ. પાલનપુર ગોમન સાઉન્ડ કેરાવો મોતીઓ બલિયા ગાવા કેરાવો પાલનપુર ગોમન સાઉન્ડ કેરાવો મોતી ઠાકોરને ગાવા બોલાવો એ ગુલાબના ફૂલ બસતી ધૂળવા આય વ્રત મારા ચોઘડીએ હું લાખણવરીની ચહેર ખમા કહું છું. હે ભાવેશભાઈ શાંતિભાઈ વેળા પણ મારા દેવની આજની લસેલી છે અને વસ્તીનો અને મારા કોઈ લેખ હશે ને ભેગા થવું છે. ત્યાં વેળાએ હું ચહેર રાજુભાઈ કમલેશભાઈ શૈલેષભાઈ વેળાએ હું ચહેર ખમા કહું છું. પછી કોઈ દાડે મારા દેવના વિશ્વાએ નીકળ્યા હશું વેળાએ કોઈના અફળ જ્યાં નહીં તલાજી જાહે નહીં એવું કહું છું ભાઈ. તે વેળા કરશે કોઈ નહીં કરે પળ કરશે કોઈ નહીં કરે ભાઈ. તે ધરામને પુણ્ય પાળવો જ જોલ્યા ચોય પેઢીએ કોઈના આગળ હાથ લોબા નહીં કરવા પડે એવું કહું છું ભાઈ. ગુણનો મેળાવડો રેનારી મારી વિશ્વાનો ભગવાન ભગવાન રાજુ ભાઈ જે દાડાની અમે વાટ્યો જોયા તા એ આજે દાડો નયે પણ મળી ગયા મારા મારણના ગોદરા મારા પ્રજાપતિના નેડ મારી ચહેરનો જબરો જગણાયો મારા દલપત ભુવાનો કોટનું માદળિયો ચહેર ભૈયાઓ એ ઢોળી બેગડી સત્યા પુરાના ઢોલ વગાડોનો ચહેરની વેળાથી એ સભાવાળો રાજસ્થાન શિરોહીના મહેમાનો કદી તમારું રાજસ્થાન ઘડી બે ઘડી હુનું મૂચી આયા હશો અને ચોય મારા ચહેરનો રંગ કર્યો છે આયુષ 3 મહિને જા પૂરું કરીને છો એવું હું ચહેર બોલી રહી છું. તે વેળાએ રાજુભાઈ સભાવાળો કદી રાજસ્થાનથી મારા દેવ માટે પાઘડી લઈને માણસો નીકળ્યા હશે મને દેવને ભાવ કરી પલોઠી વાળીને બેઠા હશે. કોઈનું પૂરું કર્યું છે તમારું કરી ન છો એવું કહું છું. પછી રાજુભાઈ સભાવાળો વસંત પંચમીએ
જે વ્યક્તિને જે બોલી હતી તે પૂરું કરીને શું એમ છે હરે તે આજની વેળાએ આપાવાળા ચોઘડીએ વેળાએ કોઈને કહું ના કહું પણ કદી કોઈ મનમાં વર્તો લઈને બેઠું છે તો વર્તો કદી મારા ચહેરાને ઓળખણમાં આવ્યો છે મારા એને એક દોર થાય મારા દેવ આગળ જો કદી વર્તો મૂચીને જાય એનું એ સમય ચોઘડીએ પૂરું કરી ના નાખું તો મારું નામ ચહેર નહીં જાઓ ડોલી ડોલ મૂચી હરાઈ પ્રજાપતિ માલા હાર્દિક માલા રોહિત ભાઈ સોંભળો કલ્પેશભાઈ નરેશભાઈ મારી નાયણિયા તો તે સમય કરે કોઈ ના કરે પળ કરે કોઈ ના કરે દશા કરે દશમન ના કરે મહારી વેળાએ સંગીત સાઉન આપણા હોહગા થઈને ડુબરી વેળા આવે એટલે રાજસ્થાનના બ્રાહ્મણો દશમન થઈ ઉચ્ચ સારે સ્વર્ણ મહાદેવ મણીને એ રાજસ્થાનના બ્રાહ્મણો તમને ભાળીને એ મારી ચહેરનું હૈયું ઝાલ્યું રહેતું નહીં ખમા બાપો બાપો હા વાગે ભાઈ ભાઈ સભાળું વાઘુભા સન્યોણાના કમલેશભાઈ વેપારીના શૈલેષભાઈ વેળાએ કદી મારા દેવ પાસે કે મારા ભુવા પાછળ કદી જેને જેવી મજૂરી કરી છે આજની વેળાએ મારા કુટુંબે જેને મજૂરી કરી છે હું ચહેર કોઈનો ઉધારો નહીં રાખું એવું કહું છું આજની વેળાએ પછી વેળાએ પડ આ ચોઘડીએ પાટણના ભાવનાબેન અને મીનાબેને કદી મારા દેવ પાછળ આજ પેટ ભરીને વાપર્યું હે એવું હું ચહેર જાહેરમાં કહું હુલ્યા તે આ બે બહેનોના મનમાં જેવી વાત પડી છે હવા 2 મહિનાની થોઈને જો પૂરી ના કરીને ઘેર વળું તો મારું નામ ચહેર દી જાય મોતી માલાની ચહેર બોલી એટલે ભગવાન બોલ્યા નરેશ માલા જગત બોલે બને કે ના બને એની ખબર નહીં પણ એની ખબર છે આ માલાના નરેશ ચૌધરીનું મુગુન દલપત ભુવાની ચહેર હવા બોલન વચ્ચે પૂરું કર ભાઈ પણ કહેવત છે તારા જેવી માતાનો વર્તો થાય કે આવો મારા વેળા નાવો મારી વાહના લાખન પૂરી જોગીની
મારી માલાના ગોદડાની ચહેર આવો કે હે મારી ગણપત ભવાની હે આકાશની વાદળી હે પાતાળની નાગણી આવો હે દેવી હો મારી ગણપત ભવાની ચહેર વૈતો મારી પાલનપુરના ઈસ્માન મોહમ્મદ રાજગઢી મો આહો કરનારી ચહેર વૈતો કવયા વગાડજે વગાડજે માલણની ચહેર વેળાથી મારા ગોમની 18 વણની વસ્તી છે પ્રદેશથી કદી ગોમે ગોમથી મેં ચહેરે વસ્તી તેડાઈ છે આજ કોઈ વ્યક્તિ દીઠ વાટ કરવા જોતો તેવો સમય નથી મારા પાસે પણ જે મનો જેવું જેવું ભાવ લઈને આવ્યું હે મારા ચહેર અમે બે હાથ જોડીને જતા રહેજો હવાર દાડો ઉગેન તમારી અરજીઓ ના લઈલું તો મારું નામ ચહેર નહીં ભાઈ તે આ વસ્તી કદી ભાવ કરીને આવી છે કદી મારા ચહેર પર ભરોસો કર્યો છે આજે આજે એમની દેવીઓના દોઢ છોડ્યા હશે તો આ દોઢનું પ્રમાણ કદી મારા ભગવાન પાસે ઘડી બે ઘડી મારા શિવજીના પગ પકડ્યો અને માણસના ભાવ કદી પૂરો ન કરું તો વેળાય ચહેર ન કરું અરે મારી માલણના ગોદડાની ચહેર આવો રાજુભાઈ જમ જમ વેળા જાય જમ જમ પળ જાય કદી મારા દેવના અવસરમાં તમે પાછું વળીને જોયું નહીં અને મારા ભુવાનો ફોન આવ્યો છે તમે દોડીને ગાવા આવ્યા છો તે જમ જમ વેળા જાય એમ એમ તમારી ચડતી ના લાવું તો હું વેળાએ ચહેર નો કેવો મારી વેળાની દેવી આવો મારી સતી શિવોદર યમરાજભાઈ ભોગા વગર ચાલા કિરણ બોલે ના ફરી જાય મારી ચહર સતી બોલે તો હોનાના મોકળા લખાઈ દોઈ દેરા ભાઈ ભુવા જાજા આજ મારા દેવના અવસરે આયા છે તે વેળાએ સંજુભાઈ નરેશભાઈ કમલેશભાઈ નરેશભાઈ વડગામના મહેમાનો દરેકની ભગવાન જય કરશે અને આજ મેં દેવીઓ જે તેડાઈ એમને ભાવ કરીને હું ધૂણવાનું નૂતરું આપું છું ના વેળાએ આ પળ મારા ચહેરના અવસરે જે નમી ગયું છે દરેકની ભગવાન પાસે જય કરાયો એવું હું ચહેર કહું છું ભાઈ તારો મોડો પાણી ના ગયા મોડવા ચહેર
બાપુ એ સભાવાળો મને દલપત ભુવા રાજુભાઈ લકી મારા ગોગાના પ્રભુ ખૂબ મજા કરી રહ્યા છે દલપત ભુવા એ વડગામના ચૌધરીઓ ખૂબ મજા ભાઈ રાજુભાઈ આયા જાનું પ્રમાણ મારો ભગવાન રાખશે સભાવાળો માલણના પ્રજાપતિ રાજુભાઈ માલણની ગવાડીનો નાગાયો બાપુ સભાવાળું મારી બેઠી અઢારે આલમ બધા વાઘોબા આઝાદી વે મારી વેળાની ચહેર શીરીષ શ્રીરામ વાઘોબા મેઘા મોતી પાવળિયા મારા ધ્રુવ પ્રજાપતિ યશ પ્રજાપતિ મારી ચહરનું મેળાવડું યાદર્યું એ ગોગાયા ધ્રુવ પ્રજાપતિ યશ પ્રજાપતિના એ ઓગણ ગાધ્યું ફૂટે ના વાપર્યું ને ભેના બાવળિયા ઘમા દલપતભાઈ ખૂબ મજા રાજુભાઈ તે આ જગન પરીણભાઈ ફૂલ ફૂલ થતા નથી કરે એને ખબર પડે કે જેટલા મણે શેર હે સભાવાળો રાજુભાઈ તે આ કયાનું પ્રમાણ દલપત ભુવા જાય નહીં અમારા ગોગાના પ્રભુ કે મજા લકી આયા જાનું પ્રમાણ મારો ભગવાન રાખશે તમારા ગાયાનું ગળપણ નહીં જાય ટકર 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 આ વચ્ચે આજ આ દીવાના રોમને નમી હે તે મારો ભગવાન દલપત ભુવા હદાય આ બેઢી આ પેલી મારો રોમ કુદાડો ફૂટ પડવા નહીં દે આવા મારા ગોગાના પ્રભુ કે લો ભાઈ હવ ગંગાને મારા મારી સદરા દેવની ખમીર કપૂની સતી આવો મારી ભુવાની સતી આવો વાતે ભગવાન સરોવરમાં હસના રંગોનો મેળો જોયો એવો માનના ગોદરા
સભાવાળો મને વે ગોગના પાલકની એક સધી માતા હવ ગંગાના મારા સધીના દાદા રમ રમે દલપત ભુવા આયા જાનું પરમાણ મારો ભગવાન રાખશે જે આ તમારા ઘર ધણીએ આ ચેહર પાછળ મજૂરી કરી છે અને આ ચેહર પાસે ભેગી રહીને જો કદી ના લાવું મારું નામ સધી નહીં લ્યા સભાવાળું તે આ એક આ થઈ ભણતો નહીં સભાવાળું દલપત ભુવા તે આ જેને ટોપું આ ચેહરના મઢે કર્યું છે જેને ભાવ ભરીને આલ્યું છે રાજુ એનું પરમણ જો કદી આ ચેહર પહા ના હચવાઓ તો મારું નામ સધી નહીં મારી વાટ જોઈ વાજણ્યાઓ આવજે આવજે મારી સંત મલકનો આચો નોનો તેરાયાઓ સભાવાળો મારા માલણના પ્રજાપતિએ મારી શેર મારી સિકોતરના નોમનો જબરો જગન યાદ રહ્યો ભાઈ રાજુભાઈ લખુભાઈ ભાવેશભાઈ ઓગળો નક મોતીભાઈ આજની વેળા જબરી સયાજનો સમય જબરો ગોમની દેવીઓ મારા ચરના મેળન મિલ્યા સભાવાળો વારમો દડાવું છે મારા ગોમની પુનમો વધારો થઈ જામા ભાઈ ઓગળો નક રતી રતી તેરો આશી મિલતો જાય ભાઈ કે ઘણા દાડોથી અમે વાટ્યો જોઈ રહ્યા તા કચાણી મારા દલપત ભો મારી ચેહરનો અવસર યાદ રાખે ચાણી અમે વેળો મળવા જઈએ જરા સભાવાળો મંડળવાળો દલપત ભોણા નરેશ ભોણા ખમાન મજા કરશું પાવડિયો વાળો ખમાનદા હવે જાજમને ખમાન મજા કરશું કળ કુવાશે ખમાન મજા પાલનના પ્રજાપતિઓ સૌલક મારી શિકોતર વણોટી શિકોતરના ખમાન મજા કરશું ભાઈ આ કુલડી મુવાયા જવેરા મઢડા મદીવા ગળે છે આ કુલડી મુવાયા જવેરા મઢડા મદીવા ગળે છે આવળિયા તારો
સર ખમાણ મજાથી જા હવાર તેલ ફૂલ ચડશે અને જેવું વાપર્યું છે એવું મારો ચહેર હાલશે તમને ચહેરને મોર કરીને મોડા હાડો છો અત્યારે તમારું કોમ ધમ ધોકા ચાલી રહ્યું છે જગતમાં ડંકો વગાડી રહ્યા છો ગોણાભાઈ હું મગરવાડાની વણોટી શીખું તો તમારા મોમાના ઘરની બોલું છું ભાઈ અને આવો ને આવો ડંકો વગાડતી રહેશે એવી મારી આશી છે શીખોતરની અરે રે મારી બચ્ચું અમથાનો નોમો રાખનારી આવો અરે માતના જોએ રાજી તના ભાવે માં તમે બચ્ચું અમથાનો નોમો રાશો ઓળિયા ખમાણ મજા બાપુ બાપુ તું મારા તારા બાપાનો દોસ્તાર છું લ્યા ખમાણ મજા રે તારા કંઠે ખમાણ મજા રે લ્યા દુનિયામાં જાય તું પાછો નહીં પડે લ્યા હપ! ઓ દરિયો વાલો રે તના દરિયો રે વાલો દરિયો વાલો તના દરિયો રે વાલો બચ્ચું અમથાની શીખોતર દરિયો રે કજિયાની વાત ભુવા સોન રે શિરો કજિયાની વાત મો સોન રે શિરો અમર થઈ જા વસો ને વિરોમાં તારીખ 21 તારીખ પોચમો મહિનો વૈશાખ છે તેરસ મારા પ્રવીણ ભુવાજીના ઓગણ વેડંજાના ગોદર મારી બહુચર સતીશ કોતર જહોનો મેળાવડો આદરવાનો સભઈ એ મારી સભા મારા પ્રવીણ ભાઈનું વાયક છે એ ભાવથી વાયક આલ્યું છે તમે 21 તારીખના ભાવથી પધારજો પાવડિયા રે સભાવાળો બહુ ભક્તો ગવાયો રાજુ ખૂબ મજા સભા મંડળ વાળું મોનવ્યો બુઓ ભક્તો જાજમ વાળું પ્રજાપત્યો રાવણા વાળું આ ગોગાની ગવાડી સભા વાળું આ ચહરની ચંદણી હદાય ખમાર ઢોલી વગાડો
ભુવારી ભાઈ મજા 12 મહિને ચંદણી તૈયાર હોય છે તમારી પગદોડમું કોઈ દાડો પાડવું એ નહીં હું કહું ભાઈ દલપતભાઈ પહેલા દાડા બોલી છું ને આજે બોલું છું કે તમે તમારા માતાના માપે રહે જાજો હદાય 12 મહિને હવાયું રાખ્યું એવા વતેડાના વર્તા છે મારા કોઈ દાડો આ ચહર શિકોતર તમને તમે ને ભૂલતા ન તમને હું ના મેલે નહીં એવી મારી માતાની ગેરંટી હે કોનજીભાઈ કોઈ દાડો સતનું વાપરેલું ચોય હતમાં જાહે નહીં અને ભાવનું કરો ને ભાઈ એટલે ચોય ફોફા મારવાના આવે ને કોઈ દાડો તમારા ઘરના ખૂણો આમો આગા પાછું ના આવે આવું મારું કહેવું હે ભાઈ અને વાપરેલું કોઈ દાડો થઈ નહીં રે 12 મહિને 2 લાખ રૂપિયા તમે વાપરતા હશો ખરું કે આજકાલ કરતે આ તો 10મું વર્ષ છે સભાવાળું જે દાડે પહેલા દાડે મોડવો રોપ્યો એ દાડે બોલીશું અને જો આ જે પરમોણ મારા માતાના વચનનું પરમોણ આ ભુવો આ ગરધણી આ મેલ્લો અને આ ગોમ હોર રાખે તો એ વચનમાં કોઈ દાડો આ દીવે અંધારું ના આવે આવા મારા રાજુભાઈ શિકોતરના કહેવાના છે અને હું શિકોતર સતની મજૂરી કરેલી હોય સતના ઓચડા લસેલો હશે તો આ પાઘડી મને પહેલા દાડે જો પાઘડી આ માતાએ પહેરાઈ છે તો હું આ માતાને કોઈ દાડો પાઘડી કોઈ ઉતારે એવી વાત બનવા નહીં દઉં આવી મારી માતાનું કહેવું છે ભાઈ સભાવાળું હું સભાની માતા છું અને ભાઈ ખૂબ સહન કરવાનું છે માયા મિલકત બંગલા તો હવના છે પણ જો મારી માતાના મોડવા તો વાતો કરે નહીં બંધાતા નરેશ વાતો કરે મોડવા ન બંધવાય બધા એને ખબર પડે કેટલા દાડા દોડ ધોમ કરે છે કરવું એટલે ચેડી વાતો કરવા વાળા તો ઓમે કરે જાય પણ ભાઈ કોઈ દાડો તમારા ઓગણામાં જેને હાચી મુઠ્ઠી વાપરેલી હોય એનો 100 વર્ષ જતર ગણ મત ભૂલી જો કોઈ દાડો તમારી પેઢીમાં હું માતા ગણની બોલું અને તમારી માતા હદાય પાવરમાં રહે એ તો આ 12 મહિને ગવાડીમાં પૂન થાય જાતું છે જગતની વસ્તીનો અઠવાડો પડે જતો છે તો જ તમારી માતામાં પાવર રહેતો છે કે પાવર ના રહે ભાઈ વાળી ચોળીને ઘરમાં રાખો ને તો પાવર ના વધે મારા માતાના કરારું છે પણ તમારું હારામ વાપરેલું કોઈ દાડો ઓવર કે નહીં જાય પણ રાજુભાઈ મજા અને આ ગવાડી ખમા અને કોઈ દાડો દલપતભાઈ અવરાય ના અવરાય પણ મારો ભાવ માતાનો છે તો પરંપરા હદાય ઉભો પગી રહે તમારો અને મારો ભાવ છે તો કોઈ દાડો ઘટે નહીં રાજુભાઈ કોઈ દાડો કહેવાનું તો જાહેર કહેવાનું ચેડી કોઈ દાડો કોઈને વાતો કરે કલ્યાણ થતું નથી પાપના અધિકારી છો એક દાડો માલણની ચહરનો હંગાથ કરેલો છે રાત દાડો જોયો નહીં ચહરની હારેલી છે દલપતભાઈ તમે વર્તો કરો ને એ ભેળી ના ધવતો વિડંચા મોદીઓ લેવો નકો મોખમાં સભાની જે થઈ જાય જો આ ગવાડી ખમા બની જાય રાજુભાઈ હંગાત તો આખા મલકના કરીને છે પણ હંગાતને હાચવી રાખવો ને એ કાઠો હે હંગાત તો હવ કરે છે પણ કડવું બોલે ને ખોટું લગાડે ને તો એના હંગાતમાં હું નહીં
હું તો સતના ખૂંટ ગાલીને ફર્યા જઉં છું. મારા તો ખાલી એક જ દૂર રાખે તો એની પેઢી તરી જાય તો હું માતા હદાય આશીર્વાદ લઈ લ્યું ભાઈ. પણ તારે પહેલા દાડો હોય એટલે દલપત ભુવા પારખવ હોય. હું કહું જે દાડે પહેલા દાડે પગ મોડ્યો એ દાડે આ ગવાડી મારા માતાનો પારખો હતો અને પારખાનો હિસાબ હરિભાઈ મળે અને તમારી ગવાડીના ગોગે જવાબ આલ્યો એટલે પારખોનો હિસાબની પાઘડી થઈ ગઈ અને કોઈ દાડો ઘટાડો ના આવે કે આ દલપતભાઈએ ઓમ ફર્યા જોત ને બીજા ભાઈએ ઓમ ફર્યા જો પાર ના આવે. પણ જવાબ પગ તોડ કરી પગ ભળાઈને જવાબ લેનાર હોય તો જવાબ મળે, નકર મારી માતા પાણ જવાબ નહીં. મને માતા પાણ બરાબર જેના પગ ધોડ હોય સોનામોને કોઈ દાડો ફાયું નથી. અને આ ચહેરે લાખણપુરી બાવાની છે એને ઢોચેલું ફાવતું નથી ને ફાવશે નહીં. આજ તો ઠીક છે હજી સુધી 2025 27 આવે એ દાડે હું માતા બોલ્યું કે લાખણપુરીની ચહર એટલે માલણ ગોમ વાળ્યા કોટા શેડે ફરતું છે. આવી મારી માતાને કહેવું છે. ના ફરે તો હું જગતની દેવને કહેવું રહું. જે દોર છે એ દોરને, જે દીવો છે એ દીવાનું અજવાળું રહે. માલણ ગોમમાં પ્રવેશ કરે તો ચહરને નમે. આવો હિસાબ છે એવું મારું કહેવું છે. મારો સતનો ગોખલામાંની મંદિરમાં કરાવતા આવડ્યું છે તો એનું અમર નોમ રહે. પણ ભાઈ ગરધણીઓ પેઢીમાં લાખણપુરીની ચહેરનું બઢતી રાખવી હોય તો 77 મોરી ખમા કરશે એટલે તમારી ગાડી કોઈ દાડો પાછી ચહેર વળવા ન દે. ઇતિહાસ છે ભાઈ. ખૂબ મજા કરો. હું તો માતા ગવાડીને ધૂણી થાચી ગયેલી છું. રાજુભાઈ એ તો હવે સુખની ધૂણું છું. એક દાડો દુઃખની ધૂણી હતી. પણ સુખમાં મજા છે અને દુઃખમાં મજા છે. પણ દુઃખમાં હિસાબ પૂરો કરવો ને ભાઈ એ અઘરી વાતો છે. પણ મારા માતાના સવાલો અને મારા કડવા વચનો સહન કરે તો દલપત ભૂવો હોય ને કરે. અને આજ દલપત ભૂવો હોય અને મલકમાં કડવો સવાલ બોલીને આવે અને હું માતા ઇતિહાસ લસીને નાવ વિરુદ્ધ માતા ના કહેવરો. કોઈ જગતમાં હજાર આવશી હજારો જાહી પણ કોઈ દાડો માતાના નોમથી ખોટી વાતમાં વગડી ન થાય તો તમારી પેઢીએ કોઈ દાડો કાઠ નહીં આવે એવું મારું માતાનું કહેવું હોય. ભાઈ ખૂબ આ ગવાડી મજા ગાય હવાયોને ખૂબ ખમા. નરેશ ભુવા તલાબા સતની જે થઈ જાય આવનાર જનાર બધોને મજા ભાઈ. બાયો બુનોને મજા. જો આજ બીજું કોઈ કહેતી નહીં. આજની તારીખમાં તમારા ગામમાં આ ચહેરના વિશ્વાઈ તમારા ગુરુના વિશ્વાઈ અને મારી માતાના ઈશારે ચોક કોક ભલું બની ગયું છે એવો મારો આશીર્વાદ છે. શું કહું ભાઈ? જાઓ ભાઈ મજા કરો. સુખ શાંતિ. વખાની અમારી વેળા રે હતી આવી વેળા આવશે એવી ખબર રે નથી. કોઈ ના તો દલપત ભોવાની ચહેર હતી. કોનું ગાવાની આવી વેળા રે નથી. આવી વેળા આવશે એવી ખબર રે નથી. કોઈ ના તો માલણવાળી દેવી રે આઈ. ઓ વખાની વેળાએ માથીને આવી મારા પ્રજાપતિના દેખે લખાણી. ઓ વહુની વેળાએ માવતર થઈ આવી મુજ ગરીબના લેખે લખાણી. પછી દીવાબતીને અગરબત્તી એના ઉપર મારી સસારે હતી. કોઈ કોઈ તો માલણવાળી ચહેર હતી.
મજા રહે દલપતભાઈ એની હવાયું મારો ભગવાન કરશે એવું મારા ગોગાનું ભાઈ કહેવું હે બાવળિયો પંચવાળો એક જડિયાલની બોખરીના ખેડાનો ગોગો આવ્યો ભાઈ ખૂબ મજા બનશે ભાઈ એ લીલી પીળી ફૂલોની વાડી વાડીઓ મારો મનમોયો લીલી પીળી ફૂલોની વાડી વાડીઓ મારો મનમોયો પંચવાળો બાવળિયો ગરદણીઓ કમાને મજા બનશે પ્રજાપતિઓ આ ગવાડીમાં કોમીની રે કમા મજા બનશે મારા ઠાકોરો કમાને મજા કવશું ઓ દેહાયો મારે ઢારે આલમને ખમાને મજા કવસો આ ગોમ ખેડે મજા કવશું ખૂબ મજા બનશે ભાઈઓ આવનાર જાનારને ખૂબ મજા ગોમ ખેડે મજા આ ગરદણી ભાઈ હવાશેર બંટિયાલ છે જરૂર રોમની દરગાહમાં હોનાની કંદાળીએ વવરાયું એવું મારા ગોગાનું ભાઈ હે તારા મોડવે લીલી પીળી ચકલી મોઢવ તારો ગાજ મોડવે મોડવે તારા મોડવે જીઓ દેવી આયો જીયા દેવને લાયો મોડવ દેવી ગાજે છે તારો મોઢવ ભાઈ મંગાયો મોઢવ તારો રાજ પ્રજાપતિ હાર્દિક રોહિત માસ્ટરીઓ ભળો ઓ મારી વિશ્વા ભરવાની મારી સત્યા પોરાની દેવી આવો જે દાડે નતા મોટર નતા બંગલા નથી ગાડીઓ એ દાડે લકીઓને કાચા લેપણના મઢડ દલપતભાઈ વાહનું કરેલું છે એ મારી 80,000 ઓલિયા એ ચોહેટ જોગણીના ચોકી ફેરા તોડનારી વેળાથી હરનો મેળાવડો આવ્યો છે મારા મેઘાથી વાઘુભા મારા મુગાર મોનીતા તેરા આયા છે ઓ મારા મુગાર મોનીતા મારી ઘોડણા લીલા ખટોણાની
શિકોતર તેડાઈશ ભાઈ એ વળજે વળજે એ દેવની વેળાથી રે હે ભાઈઓ પંચન સભાને મારા સિંધ પારકરની સદીના જાજા રામ છે ભાઈઓ દલપતભાઈ વેળાએ તમારી બ્રહ્માદેવીને મળી તમારી ચેહરને સધીને ગોગાને વાણવટી શિકોતરને મળીને તમને જાજી ખમાકો બોલ્યા આજ વેળાએ દલપતભાઈ ઘડી બે ઘડી ગોગાને મળીને તમને ખમાકો બોલ્યા પંચના સભાના મારા ખૂબ જાજા આશીષ છે દલપતભાઈ ઘડી બે ઘડી એક ડગલું ક્ષેત્રમાં નોખતી હોય ને તમારા ચેહરના ગુરુને મળીને તમને ખમા કહેતી હોય દલપતભાઈ ગવાડીએ મજા દલપતભાઈ હે ભગવાન અરે રે મારી સંધના બેળોની સદી આવો કે જામાં માસ્તુઓ ઉતારું છે કે તમારો વગાડવું યસ મારા લકી પ્રજાપતિના ગાવું યસ મારી સંત પાર કરવી સદીના ધૂળ છે એ વાગણી વાર તારું પાર કરું મેલો ન માગવા દરવાજા મેળો માગવા એ આવો દલપતભાઈ આજ વેળાએ તમારી ચેહરની ચંદણી હું સિંધ પારકરની સધી બોલતી છું દલપતભાઈ આ મોડવા અમર થઈ ગયા પહેલા પછી હિંમત ના હતા આ મોડવા ચેહર પરંપરા બંધાવતી રહે જો આવો આ ચંદણી અમારો સિંધ પારકરની સધીનો તમને જાજા આશીષ છે દલપતભાઈ આ જે વાપર્યું છે આ કર્યું છે એ સર્વને જેનો જેનો ભાગ હશે જેને જેને જે ટેકો કર્યો છે એ બધાનો ચહેર બદલું હાલશે આલ્યા વગર રહેશે નહીં પછી દલપતભાઈ ચહેર કરીને દોડો છો તો એક સમય ચહેર પેઢીએ રળવા ઉતરશે દલપતભાઈ હા અને દલપતભાઈ આ તમારા દીકરોને સારી રોજીરોટી મળશે આજ વેળા મુસેન પારકરની સધી આશીર્વાદ આપજો દલપતભાઈ પરંપરા તમે ચિંતા ના કરતા આ વરાવા આવો ને એટલે ચહેરની ચિંતા કરવાની છે બરાબર અને તમે તો માત્ર નિમિત્ત છો આ મોડવા ચહેરના નોમના બંધોય છે અને તમારી શિકોતરના ચોકી ફેરાશે દલપતભાઈ પછી ઘડી બે ઘડી જોપર તમારા ભૈરવને હનુમાનને મળીને તમને ખમા કહું છું ખૂબ ને મારા જાજા આશીષ છે હે રામ એ હીરની દોરીનો સધી હે ચકો બંધાવો હિરણી ધોરીનો મારે કેતો બોલાવો બંધાવું મરણના મોહે રવો રવો ન મારી સંસારી રે સદનો શેડ્યો રે માં પાટણ મોયાયો સદનો શેડ્યો રે માં પાટણ મોયાયો સદનો શેડ્યો રે દેવી પાટણ મોયાયો ભાઈઓ હું એક નાગણા કબીરપુરના ન્યાયની સીધી માતા આવી લ્યા દલપતભાઈ
આ ચેરની ચંદરવી નાના થઈ ગયા લ્યા. હું ના ખમા કહું છું લ્યા. મોતી પાવડિયો તેડાયો લકી મિત પ્રજાપતિ ગાવા તેડાયા ઓ મારી વિશ્વા ભરોહાની દેવી આવો ભાઈઓ એ મારી મેળિયા માફાવાળી રાહુલ પ્રજાપતિ નું સાઉન્ડ નિધમ તેડાઈ ભઈ રાહુલ મારા દિલ ચીડે વગાડી વસે તો સદાય તમારા ડંકા વાગતા રહેશે એ પણ મારા ચહેરો નમણો રાખજો ચહેર તમારા હોમ જરૂર રાશો દલપતભાઈ આ દીવાની કોદાળો જોક પડે નહીં લ્યા. મારું સદીનું કેવું આવું છે. કોક ઓગળી કરશે આ ચેહર માથા હાથ કરી અને માલણની ચેહર છે ભાઈ એવું કઈ ને વળતી વળશે લે આવું મારું સદીનું કેવું છે. આ અવસરમાં કોઈ છોડીનું પહેણાવતા હોય ને અવસર હોય અને મહેનત કરતા હોય આ દેવનો અવસર લ્યા. આ ચેહર સિકુતર ભોગનો અવસર સદીનો અવસર છે ભાઈ. હોય જેને પાણીનું પાલું ભર્યું છે એનો એ ઉજાગરો આ ચેહર ગોગ સદી કોઈ દાડો હુનો નહીં મેલે લ્યા. એનું પરમોણ આલ્યા વગર રે નહીં ભાઈ. હવ ને મારા સદીના રમ રમશું. ચરણ શિકોતર નો જેણો જેણો બનાયો બન્યો. માલના પ્રજાપતિ ખૂબ ખમાકો છું.
એ હું બલગમના ભોકુની માતા આઈ. ભાઈ એ ટાકરવાના ઘોડો ખૂબ ખમાકું છું ભાઈ. ભગતનું દેરું આવ્યું ભાઈ. બાવળિયું ઢોલી હદાવો હે આયા દેવો વાળા દાડા પાવળિયા છે લડમરવા કે મારી હોનારું પાણી મેલ્યો પાવળિયાનું ડમરવા કે જય એ ભાઈ હું ને ખમાકું છું ભાઈ ભાઈ એ હું ભાઈ માતા હમ ખૂબ ગમલા કો બુઆ ઘણા બાચી છો છેડે લકી હોકડી મઢી ન જોગી જાજા ઓ મારી વિશ્વા ભરોહાની મારી સત્યા પોરાના ગોગાયાઓ ઓલી મારી લાખણી ચીના રાજમો સુખી મારી ચહરના રાજમો દેવસો સાઈઠ મારી સદીના રાજો એ સંગીત સાઉન્ડ હાય હેલો નો જમાનો જતો રહ્યો હાય હેલો છોડો જય ગોગાનો જમાનો આવ્યો સભાવાળું ખૂબ ખમાન મજા કહું છું. આજ તો દીપાભાઈ આજ તો ચહેર ભૂગો હરખમાં હમાતો નથી ભાઈ. ખૂબ ખમાન મજા કહું છું. આ મોડવે ખૂબ ખમાન મજા કહું છું. એ ભાવેશ મોરનો એડો ચિતરો પડાને પાવડિયા એ પાવળિયું ખૂબ ખમાન મજા કહું છું. દીપાભાઈ હું દહજો ભોગ છું. એક વર્ષમાં અમી રાખું છું, એક વર્ષમાં અગ્નિ રાખું છું અને જીભમાં જેલ રાખું છું. હું દહજો ભોગ આવ્યો છું ભાઈ. વગાડ પાવળિયા. એ ઘોઘારોણા રહી જોડે આજની હજી તો મુંબઈમાં જઈને પૂછ પાડવાની છે ભાઈ. એ મોનજી ગોળ વડગામનો તું ઓરતો લઈને આવ્યો છે ત્યાં પણ શહેરને તું હાથ જોડીને પગે લાગતો જાજે. તારા બોચે ડાળા થઈને તારો ઓરતો ને પૂરો કરીને હું દાહજો ગોકલ એ
હાથમાં માળે વાગણું કરનારી મેલડી આવો એ વાલો વાલો રે અમને મેલડીમાં વાલો હે પંચવાળો સભાવાળો આવનાર મહેમાનો પ્રજાપતિઓ ઢોલી બાવળિયા સૌને મારા મેલડીના રોમ રોમ ભાઈ સૌને ખમા મજા મોડોએ મજા પ્રજાપતિઓ આજે તો તમારી ચેહર ગોગો ખમાન મજા કરાવે એવા મારા મેલડીના આશે છે ભાઈ કાંઈક વાંચી મજા મારો ભરભૂર રોમ આયા બેઠાનો પ્રમાણ રાખી લ્યા હારો ભાઈ એ તો કળિયુગ છે સદધર્મ નીતિ રાખજો સદાય તમારે ભેડીએ ફોનનો માર્ગ રાખશો તો મારો ભરભૂર ઓમ સદાય તમારી ભેડી તરતી રાખશે એવા મારા મેલડીનો કહેવું છે ભાઈ હા મોડવે કોઈ આશ લઈને આવ્યું છે તો મારો ભરભૂર ઓમ ગોગો ચેહર મેલડી હું એમ કહું છું કે હવની આશ પૂરી થશે અને કોઈ બાઈ કુવાશે શેર માટેની ખોટ હશે તો મારો શિવ શંકર મારો ભરભૂર મેલડી ભેગા રહી અને એની આશ પૂરી કરાવશું પગડ પાવળિયા ઢોલે મોઢે અરે મારું બાળપણ ઓ ગઢપણ તેરા મારી ગળી બજારમાં હાથમાં માળે વાગણું કરનારી મેલડી આવો રે મારા ડાબર દઈનારો હાર્દિક રોહિત ધબકારા તેરા મારું માસુડીઓનું મિહોજની આરતી આવો
ભાવેશ મારી જેને તડકો સોયડો કરી તારા દીવાનું પૈણાનું ભરીને દિવેત પલાળી હોય મરી સધરા મેળાની જતી આવો ઓ મારી પેઢીના પ્રભુ તેરા તમે ભાઈ આ સભાના પંચના મારા મેળાને વિહોલોની સદીના દાદા રોમ રોમ ખૂબ સારું આ સભાના સારું પંચના સારું દલપત બુઆ ખૂબ સારું રહું છું આજ માલણના રોમ રોદ્ર મજા રહું છું આ ફૂલ હોનાનો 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 આ તો દાદા બુઆ જાજી દેવીઓ છે રતી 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 આશી આલ છે ફૂટતી આ ચહેરના રોડો પૂરી કરી આલ છે હવાર ભગવાન ખૂબ સારું રહું છું આજ આજ મારી ચેહરમાને એમનો તોરણ બોધ્યો રે મારી સભાના રોમ રોમ ભાવેશ મારી ખોડણા કરીને ગોમ દલપત ભુવા મારી બારીની નાતમો લીલો ખટાણો ગવરાઈ ગયા લીલા ખટાણાની શિકોતર ગવરાઈ કે પ્રજાપતિઓ અને બિહોરમો પટેલના ઓગણ કાતરાના પટેલે ઓનો શિકોતરનો દીવો કર્યો ને એને હોનાની નાળીઓનો ખાઈ એની માતા સત્યા પોરામો લીલાની શિકોતર હવાર બોલને હોજે ઓઢ્યો ના વાડે ઓટો મારવા જાય એની વાઘુભા શિકોતર એ ઓબાના પોદડાના ઝઘડાની શિકોતર વેળાથી ખમાત બાપુ બાપુ પછાડો સભાવાળું હે આ ચહેરની ચંદની ખૂબ સારું મજા આજ હું એક જોગીની માતા છું એ રાજુભાઈ હું ખોડને લીલા ખટણાની માતા આવી ખૂબ સારું ને મજા કરું છું એ ભાઈઓ આવનારા જાનારાને બધાને ખમા કળ કુંવાઈ ને ખમા હે મારી પંસો આ ચહેર કોઈ દાડો હુના મિલશે ને દલપત બુઆ તો કોડું પકડ્યું છે તો કોઈ દાડો કરમ કરાવવાની તો ભૂખાડ્યું જગતમાં મારું નામ શિકોતર માતાને હે પંસાળો ખૂબ સારું ને મજા મારા મેમને ખૂબ સારું પૂછું હે રાજુ કોઈ દાડો હુના નહીં મેલું આવું લાખણેજીને ભેળી લઈને હું શિકોતર બોલું છું હે પંસવાળો સભાવાળો ખૂબ સારું ને મજા તમે બે છે આ દેરો હવારમાં ઝારાથી લઈ લે હે મારી પંસો આ જગા આદર્યો છે એવો ને એવો જો બીજો ન લવડાવું મારું નામ શિકોતર માતા નહીં ભાઈઓ ખૂબ સારું ને ખૂબ મજા દલપત ભુવા ગાયો બેસો દૂધ પીવો હોય તો કોહાનો આટલો જોવે મરી વાજણ દૂધ પીવો હોય તો હોનાના જોવે